नमस्ते बाळकों, धोरण 4 गुजराती पाठ 15 બે બાજુ છોકરા. હવે બે બાજુ છોકરા હોય છે, આ બે દાદુ છોકરા છે એની આ વાર્તા છે. પ્રજાનો રાજા પ્રત્યેનો પ્રેમ અને રાજાનો પણ તેના પ્રત્યેની ઉદારતાનું વર્ણન કરતો આ પાઠ પ્રસંગ આ એકમમાં આપવામાં આવ્યો છે. વડોદરા રાજ્યના મહારાજા સયાજી રાવ અમરેલી જિલ્લાના કાંકાસા ગામ નજીક ગીરના જંગલમાં શિકાર કરવા ગયા હતા. શિકાર કરતા માચડા પર ચડેલા મહારાજ પર સિંહ એકાએક આક્રમણ કરે છે અને એક કટોકટીને પગલે હરિ અને અર્જુન નામના બે હિંમતભાત છોકરાઓ સિંહને પોતાની તરફ વાળી લે છે અને તે દરમિયાન મહારાજને સિંહને ગોળી મારી અને મોતને ઘાટ ઉતારી દે છે. સયાજીરાવ ઊંચા રાજા ઊંચા ગધાના માણસ હતા અને મહારાજે પણ એ બે ભાઈઓને પૂતળા રચાવી અને સયાજીરાવનું મુખ્ય દરવાજાની ડાબી બાજુ વિસ્તારમાં મૂકવામાં આવ્યા. આ રીતે સયાજીરાવજે હરિ અને અર્જુનને એના ઉપકારનું પુણ્ય પણ આપ્યું. હવે આપણે પાઠ વાંચીએ તો હાલ તો પ્રાણીના શિકાર કરવાની મનાઈ છે, પણ પહેલાંના વખતના રાજા મહારાજાનો શોખ ખાતર શિકાર કરતા હતા. 6.5 દાયકા પહેલાં કાંગાસા ગામમાં ગામે કરવામાં આવેલા આ શિકારની વાત છે. કાંગાસામાં અમરેલી જિલ્લામાં એક નાનકડું ગામ છે, એનો તાલુકો ધારી છે. કાંગાસાની પશ્ચિમે ગીરના ડુંગરામાં જંગલના 6 દાયકા પહેલાં જંગલ પર પાર વગરના જંગલી જાનવરો હતા અને સિંહ પણ હતા. કાંગાસા ગામની નજીક એક વોકળો હતો. સાંજના ક્યારેક પેલા જંગલના પ્રાણીઓ આ વોકળામાં સુધી પાણી પીવા આવતા હતા. એને કારણે શિકારના શોખીન લોકો શિકાર માટે અહીં આવતા હતા. કોઈ એક નવેમ્બર મહિનામાં વડોદરા રાજ્યના મહારાજા સયાજીરાવ અહીં શિકાર કરવા માટે આવ્યા હતા. વોકળા નજીક એક ઊભા અને ઊંચા માચડો બાંધવામાં આવ્યો. મહારાજે એમના મદદનીશો સાથે માચડા પર ગોઠવાયા, પણ માચડાની થોડી અંતર વિસ્તારમાં કેટલાક રહીશો પણ જોતા હતા. એમાં સુખપુર ગામના બે છોકરા પણ હતા. એમનું એકનું નામ હરિ ને બીજાનું નામ અર્જુન, જે હિંમતવાન પણ હતા અને બે છોકરાઓ માચડા નજીકના એક ઝાડ પાછળ લપાઈને ઊભા હતા. એમની પાસે દાંતરડા સિવાય બીજું કંઈ હથિયાર ન હતું. નવેમ્બર મહિનો અડધો થયો હતો. નવેમ્બર મહિનો એટલે શિયાળો. દિવસ ટૂંકો, સૂર્ય આથમી એટલે આમ અંધારામાં ઘેરાતા વાર ન લાગે. અત્યારે સૂર્ય આથમવાની તૈયારીમાં હતો અને અજવાળું ઝાંખું થવા લાગ્યું. તે સમયે ધીરે ધીરે મલપતો એક સિંહ વોકળા ભણે આવતો દેખાયો. વોકળા કાંઠે આવીને ઊભો રહ્યો. એ વખતે મહારાજાએ હાથમાંથી બંદૂકનો એક ડબ્બો ઘોડો દાબ્યો અને ભડાકો થયો. તે સાથે જ બંદૂકમાંથી ગોળી છૂટી. કમનસે કે ગોળી નિશાનમાં છૂટી ગઈ અને બંદૂકના અવાજ પછી સિંહ શાબ્દો થઈ ગયો. તેણે તો નજર ફેરી માચડા ઉપર માણસોને જોઈને આંખ ફાટી. ગર્જના કરતો છલાંગો ભરતો માચડા સુધી આવી ભાગ્યોને આવ્યો એની પાસે. માચડાએ ભોય ભોગો તે માચડાને ભોય ભેગો કરવા માગતો હતો, પણ તે એને ઝૂંડવા માંડ્યું. જાણે કોઈને ઝાડને ખંખેડતો હોય તેમ સિંહના એકાએક આવા આક્રમણથી મહારાજા મૂંઝાઈ ગયા. બંદૂકમાંથી બીજી ગોળી છોડવાનું સૂઝ્યું જ નહીં અને એ કટોકટીની પડે હરી જ્યારે અર્જુન હિંમતભર્યું કામ કર્યું અને તે બંને છોકરાને ઝાડ પાછળ ખુલ્લા આવ્યા અને આંખોટા કરતો તેમણે એક સાથે અવાજ કર્યો. સિંહનું ધ્યાન તેના તરફ ગયું અને તેના માચડા પરથી પંજા છોડાવીને જમીન પર મૂક્યા અને પછી ડાલા જેવું માથું ઉછાળી એકાએક ભયંકર ગર્જના કરી. હવે આ છોકરાને એમના ગુસ્સાનું નિશાન બન્યા અને મોત સામે આવીને ઊભું રહ્યું છતાં ગભરાયા નહીં. અવાજ કરતા
રહીને સિંહ તરફ છલાંગો મારવાની તૈયારી કરતો ત્યાં મહારાજે બંદૂકમાંથી ગોળી છોડી અને સિંહને મોતને કાટ ઉતારી દીધો. આ એટલું જ આ બધું એટલી ઝડપથી બની ગયું કે શું થયું તેને કોઈને ખબર પણ સમજાઈ નહીં. હવે આવતા પીરિયડમાં આ અડધો પાઠ હું તમને સમજાવીશ.